વેલકમ ટુ જેતુસ કિચન। આજે આપણે બનાવીશું જીરા પૂરી। એના માટે આપણે અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે રેગ્યુલર આપણે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધો છે, અને અડધી ચમચીથી પોણી ચમચી જેટલું આપણે જીરું અહીંયા અધકચરું આવી રીતે વાટીને આપણે લીધું છે। ખાંડણી દસ્તા વડે મેં અધકચરું કરી લીધું છે, અને સ્વાદ મુજબ મીઠું, લોટ બાંધવા માટે પાણી, અને તેલ તળવા માટે તેલ, અને થોડું આમાં તેલ ઓછું જ જોઈએ છે એટલે થોડું આમ તો 1 ચમચી જેટલું મોણ માટે તેલ। તો ચાલો આપણે જીરા પૂરી બનાવવાની શરૂઆત કરશું। અહીંયા આપણે એક વાટકી લોટ લીધેલો છે, એની જગ્યાએ તમે 1 કપ, વાટકી કે વાટકો કોઈ પણ તમે માપ લઈ શકો છો। આ જગ્યા ઉપર તમારે જેટલી પૂરી બનાવી હોય એ પ્રમાણે તમે આમાં માપ લઈ શકો છો। અને અહીંયા આપણે હવે જે જીરું અધકચરું વાટેલું લીધું હતું એ આપણે અહીંયા ઉમેરી દઈશું। આ જીરાપૂરીનો મેઇન સ્વાદ જીરાપૂરી બનાવે છે તો મેઇન સ્વાદ જીરાનો હોય છે, તો અહીંયા થોડું આગળ પડતું આપણે જીરું લીધેલું છે, અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું। આમાં મોણ થોડું ઓછું હોય છે એટલે 1 ચમચી જેટલું આપણે મોણ અહીંયા ઉમેરશું। આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું। આ પૂરી તો આપણી વર્ષો જૂની આપણે આજે પૂરી બનાવીએ છીએ। દરેક કાઠિયાવાડીના ઘરમાં તો સાતમ આઠમ ઉપર આ પૂરી તો બનતી જ હોય છે। દાદી નાની વખતની આ પૂરીઓ આપણે બનાવતા આવ્યા છીએ, અને આજે આપણે એ જ પૂરી બનાવીએ છીએ। મારા દાદીમાં અને મારા નાનીમાં, અને અત્યારે મારા ઘરની અંદર પણ આવી જ રીતે આ જીરા પૂરી બને છે, તો આજે આપણે એને બનાવશું એ જ રીતે। આ લોટને આપણે થોડો કઠણ બાંધશું, તો જેમ પાણી જોશે એવી રીતે આપણે આમાં પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે। જો આવો કઠણ આપણે લોટ બાંધી લેવાનો, અને 10 થી 15 મિનિટ આને આપણે રેસ્ટ થવા દઈશું, એટલે આપણા લોટની અંદર સરસ કૂણ આવી જાય, એટલે કે કૂણપ આવી જાય તો આપણે એને રેસ્ટ થવા દઈશું। અહીંયા આપણે લોટ બાંધ્યો એને 10 મિનિટ થઈ ગઈ છે, અને લોટને જો એકદમ સરસ કૂણપ આવી ગઈ છે। અને હવે આપણે થોડો તેલવાળો આવી રીતે હાથ કરી અને લોટને આપણે સરસ કૂણવી લઈશું। અહીંયા સરસ આપણે લોટ કૂણવાઈ ગયો છે, અને આ લોટને આપણે કઠણ જ બાંધવાનો। જો આપણે લોટ ઢીલો બાંધી લેશું ને આ લોટને, તો પહેલાં આપણી પૂરી કઠણ રહેશે અને પછી પાછી પોચી પડી જશે। તો એના માટે આપણે લોટને સરસ કઠણ જ બાંધવાનો, અને આવી રીતે લાંબો લાંબો કરી અને નાના લુવા આપણે કરી લેશું એમાંથી। હવે આપણે આમ રોલની જેમ કરી લેશું, અને નાના નાના આપણે લુવામાંથી કરી લેશું। એટલા નાના નાના લુવા આપણે એક સરખા બધા બનાવી લઈશું। આવી રીતે સરસ આપણે લુવા દબાવીને ગોળ કરી લેવાનું, અને પાછું થોડું લોટવાળું આપણે કરી લઈશું। આવી રીતે લોટવાળું અટામણવાળું કરી અને સરસ પાતળી પાતળી પૂરી આપણે તૈયાર કરી લેવાની। આવી સરસ આપણે પૂરી વણી લેવાની, ને આટલી પતલી પૂરી બધી આપણે વણી લેવાની છે। અને આપણી પૂરી ફૂલે નહીં એના માટે આપણે ચાકુ વડે એમાં કાપા પાડી લેવાના, એટલે એકદમ સરસ આપણી પૂરી ક્રિસ્પી થાય। તો આવી જ રીતે બધી પૂરી આપણે વણી લેશું। આવી જ રીતે આપણે બધી જ પૂરી વણી લેવાની છે। તો અહીંયા આપણી બધી પૂરી વણાઈ ગઈ છે, અને સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા મૂકી દીધું હતું, એટલે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે। તો હવે આપણે પૂરી પણ તળી લેશું।
આવી જ રીતે બધી પૂરી આપણે સરસ તળી લેશું. આવી રીતે આમ ફેરવતા રહેશું અને બધી પૂરી આપણે સરસ તળી લેશું. અને આપણી પૂરી ત્યાં સુધી તળવાની ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે પૂરીને તળી લેવાની. તો અહીંયા જીરા પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે અને હું તમને એક તોડીને પણ બતાવું કેટલી મસ્ત એવી. જો ક્રંચ એવો અવાજ આવે છે ને એકદમ હાથમાં ભૂકો કરીએ તો એકદમ મસ્ત એવો ભૂકો થઈ જાય છે. સરસ કડક અને ખાવામાં એકદમ સરસ સોફ્ટ એવી આપણી જીરા પૂરી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.